હરિયો, આજે આપણે 28મો શ્લોક ગીતાનો સેકન્ડ ચેપ્ટર એ જોશું અને જે 27મા શ્લોકમાં ભગવાને જે એક વિચાર રજૂ કર્યો હતો કે જન્મ અને મૃત્યુ નિશ્ચિત છે, એ વિચારને થોડો જુદી રીતે આ શ્લોકની અંદર દર્શાવ્યો છે. અવ્યક્તાદિની ભૂતાની વ્યક્ત મધ્યાની ભારત અવ્યક્ત નિધનાન્યેવ તત્ર કા પરિદેવના. ચાર ભાગની અંદર આ શ્લોક વેચાયેલો છે. આદિની, અહીં એક લખ્યું છે આદિની. આદિની નો અર્થ થાય શરૂઆતમાં, અને શરૂઆતનો અર્થ આ સ્થૂળ શરીરની શરૂઆત થઈ એ પહેલા, એટલે કે ભૂતાની, બધા જ પ્રાણીઓ આદિની, આ પોતાના સ્થૂળ શરીરની શરૂઆત થઈ એ પહેલા કેવા સ્વરૂપમાં હતા? તો કે અવ્યક્ત. બાળકનો જ્યાં સુધી જન્મ ન થાય ત્યાં સુધી એની અંદર કોણ છે કે શું છે આપણને ખબર નથી. એનો અર્થ કે જન્મ પહેલા બધા જ પ્રાણીઓ છે એ નજરે દેખાતા નહોતા. મધ્યાની, એનો અર્થ થાય શરીર છે એ મધ્યકાળની અંદર વ્યક્તમ, એ બધા છે એ આપણે નજરથી જોઈ શકીએ છીએ. અવ્યક્ત નિધનાની, નિધનાની નો અર્થ થાય મૃત્યુ પછી. આ બધા જ પ્રાણીઓ છે પાછા અવ્યક્ત એટલે કે નજરે ન દેખાય એવા સ્વરૂપમાં જતા રહેશે. તો હે ભારત નો અર્થ થાય હે ભરત પૂર્ણ વંશજ અર્જુન તત્રકા પરિદેવના. એમાં આટલો બધો પ્રલાપ કરવાની શું જરૂર? આ એક રૂટીન ગોઠવાયેલું છે, ભગવાને એક ચક્ર ચડાવેલું છે કે જન્મ પહેલા આપણને કોઈ દેખાતું નથી, જન્મ થયા પછી જ્યાં સુધી આયુષ્ય છે ત્યાં સુધી બધા વ્યક્ત રહેશે, અને ફરી પાછું મૃત્યુ પામશે તો ફરી પાછું અવ્યક્ત અવસ્થાની અંદર જતા રહેશે. તો આ વસ્તુ આપણે સ્વીકારી લેવી જોઈએ, એની અંદર પ્રલાપ કરવાની ક્યાં જરૂર છે? એટલે કે દુઃખી થવાની અર્જુન જરૂર નથી. અમુક હકીકત છે એ સ્વીકારવી જ રહીએ જે આપણા હાથમાં નથી, એવું ભગવાન 27 અને 28 શ્લોક દ્વારા આપણને કહેવા માંગે છે. જે પસંદગી રહિતની અવસ્થાઓ છે એ સ્વીકારવી જ રહી. 29મો શ્લોક આપણે આવતીકાલે જોશું. હરિ ઓમ.